તહેવારોની મોસમમાં કોરોનાની સાથે સાથે હવે આતંકવાદનું જોખમ પણ વધી રહ્યું છે. દિલ્હી પોલીસની સ્પેશિયલ સેલે એન્કાઉન્ટર પછી ઇસ્લામિક સ્ટેટના એક આતંકીને ઝડપી લીધો છે. તેની પાસેથી આઈઈડી વિસ્ફોટક પણ મળી આવ્યો છે. જોકે સ્પેશિયલ સેલ દ્વારા વિસ્ફોટકને નિષ્ક્રિય કરવામાં આવ્યો હતો. સ્પેશિયલ સેલના ડીસીપી પ્રમોદસિંહ કુશવાહે આ અંગેની માહિતી આપી હતી. દિલ્હી પોલીસની સ્પેશિયલ સેલની મળતી માહિતી મુજબ ઝડપાયેલા આતંકીનું નામ અબુ યુસુફ ખાન હોવાનું સામે આવ્યું છે. પોલીસે ધોલાકુવા અને કરોલબાગ વચ્ચે રીજ રોડ પર શુક્રવારે કાર્યવાહી હાથ ધરી હતી. સ્પેશિયલ સેલના ડીસીપી પ્રમોદસિંહ કુશવાહે આ અંગેની માહિતી આપી છે. બુદ્ધ જયંતી પાર્કની આસપાસ નેશનલ સિક્યોરિટી ગાર્ડના કમાન્ડોને તૈનાત કરી દેવાયા છે. વિસ્ફોટમાં સામેલ બે આતંકીઓમાંના ફરાર થયેલા બીજા આતંકીની શોધખોળ હાથ ધરાઈ છે. રિપોર્ટની વધુ એકત્ર થયેલી માહિતી પ્રમાણે ઝડપાયેલો આતંકી અમુક લોકોની રેકી કરી રહ્યો હતો. કાવતરામાં સામેલ અન્ય ઘણા લોકોની ટૂંક સમયમાં ધરપકડ કરી લેવાશે. મીડિયા સૂત્રોના જણાવ્યા પ્રમાણે એન્કાઉન્ટર દરમિયાન બીજો આતંકી ફરાર થઈ ગયો. તેની શોધમાં પોલીસ ઘણા વિસ્તારોમાં રેડ પાડી રહી છે. અગાઉ આઈએસના કનેક્શનના આરોપમાં બેંગલુરુમાં ડોક્ટર ઝડપાયો હતો, જેની નેશનલ ઇન્વેસ્ટિગેશન એજન્સીએ સોમવારે કાર્યવાહી કરી હતી. ઝડપાયેલો ડોક્ટર રહેમાન એમએસ રમૈયા મેડિકલ કોલેજમાં ઓપ્થોલમેલોજીસ્ટ રહી ચૂક્યો છે. રહેમાન પર આઈએસ સાથે લિંક જોડાયેલી હોવાનો આરોપ છે. રહેમાનની ધરપકડ આઈએસ સાથે જોડાયેલા એક વ્યક્તિ અને તેની પત્ની પાસેથી મળેલી માહિતીને આધારે કરવામાં આવી છે. પતિ પત્ની માર્ચમાં દિલ્હીમાં ઝડપાયા હતા. બ્યુરો રિપોર્ટ, લાઈવ ગુજરાત ન્યૂઝ.